હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીઝ કિચન. તો આજ હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડી અને મૂળાની સિઝનમાં મૂળાના ભજીયા રેસીપી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે, જેને તમે સ્નેક્સમાં સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 250 ગ્રામ મૂળા સારી રીતે ધોઈ અને લૂછીને છાલ ઉતારીને લીધા છે. તેના પાન અને કુમળી દાંડી ઝીણા કટ કરીને લીધા છે. મૂળાને ગ્રેટ કરી લઈએ. મૂળાનું છીણ સાઈડ પર રાખીએ. ત્યાર પછી ખલમાં 1 ટીસ્પૂન કાળા મરી, 1 ટેબલસ્પૂન સૂકા લીલા ધાણા અધકચરા વાટી લઈએ. મિક્સચર જારનું સૌથી નાનું જાર આવે તેમાં 1 કપ અમેરિકન મકાઈના દાણા કાઢીને લીધા છે. સાથે 3 થી 4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુના 2 ટુકડા આ રીતે કટ કરીને લીધા છે. અધકચરું પીસી લઈએ. ત્યાર પછી અડધો કપ શેકેલી ચણાની દાળ એટલે કે દાળિયાને પણ પલ્સ મોડ પર પીસી લઈએ. મિક્સિંગ બોલમાં મૂળાનું છીણ લઈ લઈએ. સાથે કટ કરેલા મૂળાના પાન, અધકચરા પીસેલા દાળિયા, સાથે વાટેલી મકાઈ, સાથે મેં લીધો છે 1/4 કપ ચણાનો લોટ, સાથે 1/4 કપ ચોખાનો લોટ. આનાથી ભજીયા એકદમ ક્રિસ્પી બને છે. થોડી સમારેલી ફ્રેશ કોથમીર લીધી છે. વાટેલા ધાણા અને મરી, સાથે અડધી ટીસ્પૂન હિંગ, સ્વાદ અનુસાર મીઠું, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ એડ કરી અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈએ. અત્યારે પાણી વગર જ મિક્સ કરીશું. મૂળામાં રહેલા પાણીના ભાગથી બેટર સારી રીતે મિક્સ થઈ જશે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા પાણીની જરૂર નથી પડી. જો તમને જરૂર પડે તો લાસ્ટમાં 1 ટેબલસ્પૂન જેટલું પાણી તમે લઈ શકો છો. 5 મિનિટ માટે સાઈડ પર રાખીશું. ગેસ ઓન કરી તેલ ગરમ કરવા રાખી દીધું છે. બેટરમાં અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, ત્યાર પછી 1 ટેબલસ્પૂન જેટલું હલકું ગરમ તેલ સારી રીતે મિક્સ કરી લઈએ. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલમાં મીડિયમ સાઇઝના ભજીયા મૂકીશું. તેલમાં ભજીયા મૂક્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ. થોડી વાર પછી સાઈડ ચેન્જ કરી ગેસની ફ્લેમ મીડિયમ કરીને ભજીયા તળીશું, જેથી અંદર સુધી સારી રીતે તળાઈ જાય. ભજીયા તળાઈ ગયા છે. પ્લેટમાં લઈ લઈએ. આ રીતે બધા ભજીયા તળી લઈએ. જો ગેસ્ટ હોય તો ભજીયા હાફ ફ્રાય કરી અને સર્વ કરતી વખતે બીજી વાર ફ્રાય કરી અને સર્વ કરી શકો છો. આ રીતે મેં થોડા ભજીયા તળી લીધા છે. તો ફ્રેન્ડ્સ, મેં મૂળાના ભજીયા ચા અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી અથવા ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમે મૂળાના ભજીયા રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. રિશીઝ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.